મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો શ્રદ્ધા ઓનલાઈન એજ્યુકેશન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર ચેપ્ટર 5 ગરીબી એમાં આપણે ગરીબી ઘટાડવાના ઉપાયો જે છેલ્લે 6.5 ટોપિકમાં આપણે તે ઉપાયો જોયા હતા ભાઈ જે આવાસ યોજનાઓ હતી તો એવા 2-3 આવાસ યોજનાઓ એટલે કે ફરીથી પાછો આપણે રિપીટ કરી લઈએ પ્રધાનમંત્રી આવાસ યોજના મુખ્યમંત્રી આવાસ યોજના રાજીવ ગાંધી આવાસ યોજના ઇન્દિરા ગાંધી આવાસ યોજના જે આ આવાસ યોજનાની માળખું 1985-86 થી શરૂઆત કરવામાં આવી હતી અને અત્યારે તો અદ્યતન ટેકનોલોજી સાથે અદ્યતન સુવિધાઓનું માળખું ધરાવતી આવાસ યોજનાઓનો લાભ મળે છે એની સાથે બીજો પોઈન્ટ તો સામાજિક સલામતીની યોજનાઓ કે ભાઈ જે કાંઈ પણ અલગ અલગ રીતના જે તમે કાર્ય માટે જોડાવાનું હોય તો તમે સામાન્ય વર્ગમાં સમાવેશ થવાનો થાય છે તો ભવિષ્યની અંદર તમને આવી કોઈ લાભ અથવા આવા કોઈ બેનિફિટ છે મળવા જોઈએ જે કાંઈ પણ બાબતમાં તો કે સામાજિક સલામતી યોજનામાં તો ભાઈ સામાન્ય દરે તમે પ્રીમિયમ ભરો તો 1-2 લાખ સુધીના જીવન વીમા સાથે આરોગ્ય વીમા યોજના મળતી તો આ શા માટે હતા વિદ્યાર્થીઓ જે બાબતો હતી જે ગરીબીનું પ્રમાણ છે ઘટાડવા માટે હવે છેલ્લી યોજના આપણે જોવાની છે ટોપિક 6.6 માં જનધન યોજના જે તમે આપણે બધા પરિચિત છે કે વચ્ચે જ્યારે 0 પૈસાથી તમારું એકાઉન્ટ જે ખોલવામાં આવતું અને આની કામગીરી જે આરબીઆઈ સંભાળેલી હતી અને આરબીઆઈ દ્વારા એસબીઆઈ બેંક દ્વારા કોઈ પણ બેંકમાં તમારું ખાતું છે એ ખોલવાની પ્રોસેસ કરવામાં આવતી હતી કે જેથી કરીને શા માટે ખાતા ખોલવાનો નિર્ણય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એની કીધું ભાઈ જે દરેક ગરીબ વર્ગ છે એને લાભ મળે એના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય પહેલા શું હતું ભાઈ તમને લાભ મળે તો તમારું નામ આવે પછી તમારા નામનો ચેક અને ડ્રાફ્ટ આવે તો તમારું એકાઉન્ટ તો હોય ને જે વ્યક્તિને લાભ મળે એનું એકાઉન્ટ હોતું જ નથી તો એ વચ્ચે કે માણસ હોય પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાની પ્રોસેસ કરે તો કે 10,000 રૂપિયા અને 2,000 ની તમારે પાસે 8,000 તમને મળશે તો આવા શોષણના જે કંઈ પણ પરિબળો અથવા આવા પ્રકારની જે નીતિઓ હતી આવા પ્રકારની જે બાબતો ચાલતી હતી એના હિસાબે સરકારે એવો નિર્ણય લીધો કે ભાઈ જે વ્યક્તિને કેન્દ્ર સરકાર તરફથી 1 રૂપિયો આપવામાં આવે છે એ વ્યક્તિના ખાતામાં 1 રૂપિયો સીધે સીધો જમા થવો જોઈએ વચ્ચે કોઈ પણ જાતના એજન્ટો કે કોઈ પણ અધિકારીનું કમિશન આપવાનું નથી કારણ કે જેના માટે એ વ્યક્તિઓ ગવર્મેન્ટ ઓફિસરો હોય એની સેલેરી 1 લાખથી 1.5 લાખ ભવિષ્યમાં જ્યારે પણ વ્યક્તિ જે જે વિભાગમાં જે જે સદસ્ય સમૂહમાં આવે છે અને જો એનો લાભ એને મળતો હોય તો ડાયરેક્ટ જે કાંઈ પણ રકમ છે ડાયરેક્ટ એના ખાતામાં જમા થાય વચ્ચે કોઈ પણ વ્યક્તિ એમાં ઇન્વોલ્વ થવો જોઈએ નહીં આ મુખ્ય હેતુ હતો જનધન યોજના જોઈએ હવે વિદ્યાર્થીઓમાં શું છે જનધન યોજના માટે તો કે નાણાકીય સમાવેશીકરણ દ્વારા ગરીબીના મૂળમાં ઘા કરવા માટેની મહત્વાકાંક્ષી યોજના એટલે પ્રધાનમંત્રી જનધન યોજના જો આમાં પણ નામ આવ્યું પ્રધાનમંત્રી જનધન યોજના પહેલા કીધું તો હવે પછી કેટલી યોજનાઓ આવે ને એમાં તમને એટલે પૂછે યાદ આવી જવું જોઈએ તમને હું એમસીક્યુમાં પૂછવામાં આવ્યું ભાઈ ખેડૂતો માટે કઈ યોજના હતી ફસલ યાદ હોય ફસલ યોજના આગળ પ્રધાનમંત્રી લગાડી એટલે આ તમારા માટે ઇઝી નથી બધા માટે આવાસ યોજના હોય તો પ્રધાનમંત્રી આવાસ યોજના સડક યોજના હોય તો બાકી સડક યોજના પ્રધાનમંત્રી સડક યોજના હતી તો અહીંયા પણ એક બાબત આવી કે જનધન યોજના પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કરવા માટે ડાયરેક્ટ ગરીબી ઉપર ઘા કરવા માટે પ્રયાસ કર્યો અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે 9 મે 2015 થી સોરી 28 ઓગસ્ટ 2014 થી આ જે યોજના છે ખાસ યાદ રાખજો કે તારીખ હતી શરૂઆત કરવાની 28 ઓગસ્ટ 2014 થી શરૂઆત થઈ રહી છે 28 ઓગસ્ટ 2014 થી એ ખરડો પસાર કરી દીધો અને તે દિવસે જે કાંઈ પણ બાબત હતી તો એની જાહેરાત કરી આ રીતના દરેક નાગરિકનું જેનું ખાતું નથી એ 0 બેલેન્સથી
પોતાની જે કાર્ય પણ અમારા સિવાય પોતું જે બાબતો છે કે જેમાં એને કોઈ પણ આપણે ખબર હોય બેંકમાં ખાતું ખોલાવવા જાય તો ન્યૂનતમ બેલેન્સ જાળવવું પડે આ યોજનામાં એવું કંઈ હતું નહીં તમને ઝીરો બેલેન્સથી તમારું ખાતું જેમ વિદ્યાર્થી એકાઉન્ટ ખોલવામાં આવતું એ રીતના જનધનની યોજનાનો લાભ લેવા માટે દરેક વ્યક્તિને આ પ્રકારના ઝીરો બેલેન્સથી ખાતું ખોલી દેવાનો હસ્તક્ષેપ કરી દીધો અને આ પ્રક્રિયામાં આવી જેના પ્રથમ દિવસે જે 1.5 કરોડ ખાતા ખોલવામાં આવ્યું એક જ દિવસની અંદર કેટલા ખાતા 1.5 કરોડ ખાતા છે એ ખોલવામાં આવ્યા બાબા વિદ્યાર્થીઓ વિચાર કરો કે આ એક અંકિતમાં જોઈ રહેલી યોજના સારી હતી કે ગરીબોને આનો લાભ મળે પણ અંકિતમાં જોવો તો સરકારને લાભ હતો જ નથી એવો નથી 1.5 કરોડ નો ખાલી હિસાબ કરો અને દરેક એકાઉન્ટમાંથી ઉપરના 5,000 નો 1 કરોડ ખાતામાં ખાલી 5-5 રૂપિયા લઈને તમે એનું મલ્ટીપ્લિકેશન કરશો એટલે સરકારની જે બેંકમાં લોસમાં ચાલતી હતી એ વખતે તમારા 5 રૂપિયાનો ખાતામાં ગયા તો 1 કરોડ ગુણ્યા 5 કેટલા 5 કરોડ નો સીધો સીધા એના ઊભા થઈ ગયા એમ પણ સરકારને બેનિફિટ થયો અને સામે ગ્રાહકને પણ બેનિફિટ થયો અને આ પ્રોસેસ ચાલુ રહી જેમાં 8મી જાન્યુઆરી સુધીમાં એની સંખ્યા 12.58 કરોડ હોય કે જ્યાં 10,590 કરોડની થાપણો મૂકવામાં આવી જો તો પેલા ખાલી 1 કરોડ નુકસાની કીધું હતું 8 જાન્યુઆરી સુધીમાં કેટલી થઈ 8 જાન્યુઆરી5,590 કરોડ ખાતા ક્યાં મૂડી 10,590 કરોડ થાપણ મળી ગયું મેં તમને 5 રૂપિયા કીધું હતું આપણે પૂરેપૂરા ખાતાની અંદર 5 રૂપિયા લઈને તો આને વધારે આકાર છે આ ઓછા પેલા રૂપિયા લઈને અભી તમારાથી એક વિશેષ અબજો રૂપિયાના જે કાર્યક્રમ ટ્રાન્ઝેક્શન ખાલી 5-5 રૂપિયા લઈને કરવામાં આવે તો આ જનધન યોજનામાં સરકારને બેનિફિટ જતો અને સામે ગ્રાહકોને પણ તો લાભ મળેલો છે હવે આ જનધન યોજના જે આ પ્રમાણે જે કાંઈ પણ આંકડાઓ છે હવે એનું મહત્વ અને લક્ષણ જોવાનું તો ભાઈ આ શા માટે શરૂઆત કરવામાં આવ્યું કીધું તો ભાઈ સામાન્ય નાગરિકો માટે મફતમાં ખાતું ખોલવાનું અને એમાં કોઈ પણ જાતની બેલેન્સ રાખવાની જગ્યા નથી રાખો તો એના ઉપર વ્યાજ મળે તો એની થાપણ એને મળી ગઈ એની સાથે એના મહત્વની જે બાબતો છે અને લાક્ષણિકતાઓ લક્ષણોમાં તમે પ્રતિ વસ્તી બેંકિંગ સેવાનું પ્રમાણ વધે અને પ્રાદેશિક અસમાનતા ઘટે તે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી પ્રતિ વસ્તી એટલે દરેક નાગરિકને પોતાનું જે કાંઈ પણ ખાતું છે બેંક એકાઉન્ટમાં મળી રહે અને સાથે સાથે બેંક સેવાનું પ્રમાણ પણ વધી તો બેંકો જે લોસમાં ચાલતી હતી એને પણ થોડી મેળવી અને પ્રાદેશિક અસમાનતા હતી કે જે ગરીબીમાં જીવે છે એને અપનાવવા માટે એક અભિયાન હતું આ યોજના શરૂ કરવામાં આવી જેના પૂર્વમાં સરકારની ગરીબ પરિવારોને આપવામાં આવતી સહાય સીધી તેના બેંક ખાતામાં જમા થાય તે હતો કારણ કે હેતુ શું હતો જેમ મેં તમને પહેલા પણ કીધું કે ભાઈ પહેલા વચ્ચે અધિકારીઓ કે એજન્ટો જે લાભ લઈ શકે હકીકતમાં જેના નામ ફોર્મ પાસ થયું હોય જે વ્યક્તિને લાભ મળવાનો હોય કે પછી જે કાંઈ પણ વસ્તુ હોય અથવા તો નાણાં હોય તો એને ન મળતા મળતા તે કમિશન બાદ કરીને એમ હવે 5,000 રૂપિયાની સહાય મળી ગઈ ત્યાં 4,000 તો લઈએ 1,000 રૂપિયો મળ્યો તો 1,000 રૂપિયામાં એ સહાય સરકારે 5,000 ને આપી પણ વાસ્તવિકતા જે કઈ જે કઈ કમી જોવા મળતી તો એ દૂર થાય કોઈ પણ વ્યક્તિ જેના ખાતામાં સીધે સીધી જેટલી પણ 5 રૂપિયાની સહાય મળી તો 5 રૂપિયા જમા થવા જોઈએ એના ખાતામાં તો આ પ્રમાણે જે કઈ પણ જનધન યોજનાનો લાભ લો અને જે ડાયરેક્ટ સરકાર પોતાના જે કઈ ગરીબ કુટુંબો માટે આ પ્રકારના જે કઈ પણ સહાયનારી યોજનાઓ હતી એ બહાર કાઢી અને આ પ્રકારનું જે શિબિર છે તૈયાર કરેલું છે જનધન યોજનાની મુખ્ય વિશેષતા એ છે કે તેમાં શૂન્ય સહિત સાથે ખાતું ખોલાવી શકાય એટલે કોઈ પણ જાતની જમા રકમ તમારે જે પેલા બેંકિંગ ક્ષેત્રમાં જાઓ પેલા કોઈ પણ બેંકમાં લઈ કે બેંકમાં તમારે 500 રૂપિયા 1,000 રૂપિયા 2,000 રૂપિયા ન્યૂનતમ બેલેન્સ રાખવું પડશે તો તમારું ખાતું ચાલુ રહેશે અને બ્લોક થઈ જશે જ્યારે આ ખાતામાં ઝીરો બેલેન્સ તરીકે તમારું ખાતું ખોલવામાં આવતું અને આ ખાતું ખોલાવ્યા 5 માસ પછી તેમાંથી 5,000 ઓવરડ્રાફ્ટ મળી શકે તમારું ખાતું ખુલી ગયું ઝીરો બેલેન્સ છે 5 મંથ થાય તો તમને 5,000 નો ઓવરડ્રાફ્ટ પણ આપતા છે સરકાર આ યોજનામાં 26 જાન્યુઆરી પહેલા ખાતું ખોલાવનારને જીવન વીમાનો લાભ પણ આપવાનું જાહેર થયું
પ્રધાનમંત્રી જનધન યોજનાના મૂળભૂત રીતે નાણાકીય સમાવેશીકરણ માટેની સર્વગ્રાહી યોજના કરવામાં આવી છે. તમારે જે કાંઈ પણ એ બાબત જોઈતી ખાસ કરીને લાક્ષણિકતા જોઈએ તો કે પ્રધાનમંત્રી જનધન યોજનાનો મુખ્ય હેતુ તો કે ભાઈ નાણાકીય સમાવેશીકરણ કે જે સર્વગ્રાહી રીતે આ યોજના એ રીતે ચાલે જેથી કરીને જે નાના રોકાણ કરતા કે મોટા રોકાણ કરતા અમને લાભ મળી શકે. બીજી રીતે માઇક્રો ફાઇનાન્સ એટલે સૂક્ષ્મ ધિરાણના બેંકિંગ સુવિધા દ્વારા ગરીબીના મૂળમાં ઘા કરવાની યોજના છે. અને આના માઇક્રો ફાઇનાન્સ એટલે નાના રોકાણકારો અને ધિરાણ યોજનાનો જે લાભ દરેક વ્યક્તિને મળે, દરેકના ખાતામાં પ્રાપ્ત થાય, નાણાં દરેક વ્યક્તિ એની સહાય લઈ શકે એ ખાસ કરી બાબત હતી. તો અહીંયા આપણે જોયું કે ભાઈ પાંચમા ચેપ્ટરની અંદર જે આપણે 6.6 ટોપિક સુધીના આપણા જે ટોપિક થયા છે, ગરીબી શરૂઆતથી જોઈએ તો ગરીબીનો અર્થ, ત્યાર પછી એની વ્યાખ્યા જોઈ, ગરીબીના સ્વરૂપ જોયા, નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબી. નિરપેક્ષ ગરીબી જ્યાં છે ત્યાં લઘુત્તમ ધોરણો હતા એ આપણે જોયા, પહેલીવારો ખોરાક, આવકની બાબતો, આ બધી બાબતો છે. એમાં અમુક પ્રકારના શહેરી અને ગ્રામીણ ક્ષેત્ર માટે 2421 ઉકેલેલી ત્યારબાદ છેલ્લે જે ખર્ચા હતા તો એમાં જે કાંઈ 1000 રૂપિયા અને 1500 રૂપિયા સુધીના ખર્ચાની જે બાબતો હતી એમાં 3-4 સમિતિ એવી હતી, દાંડેકર સમિતિ હતી, સુરત સેન્ટ્રલ સમિતિ હતી. ત્યાર પછી આપણે જોયા કે ગરીબીના રાજ્ય જે 10% કરતાં ઓછા હોય, 10-20%, 20-30-40 રૂપિયા ચાર ભાગ પાડવામાં આવ્યા છે. ઓછામાં ઓછું ગરીબી ધરાવતું રાજ્ય હતું ગોવા હતું, અને વધુમાં વધુ ગરીબી ધરાવતું રાજ્ય 39.something છત્તીસગઢ હતું. તો આ જે કાંઈ પણ બાબતો હોય કે જેમાં આપણે આ પ્રકારની જે કાંઈ પણ પ્રોસેસ જે સાપેક્ષ પછી કરી દે, તો સાપેક્ષમાં એક વ્યક્તિ બીજા વ્યક્તિ કરતાં કેટલી આવક ઓછી ધરાવે તે કે સાપેક્ષતા એના બે સ્વરૂપ. ત્યાર પછી ગરીબીના નિર્દેશો તો આપણે 11 સમજ્યા છે. એવા પ્રાથમિક જે કાંઈ પણ આપણે માથાદીઠ ખર્ચની પદ્ધતિથી અપેક્ષતા એવી છે, જન્મદરની જે મૃત્યુદર, ત્યાર પછી ચોખ્ખું પીવાનું પાણી, શિક્ષણની નીતિ, બેરોજગારી અને આવકની અસમાનતા જેવા પોઈન્ટ આપણે જોઈએ છીએ. ત્યાર પછી આપણે એની સાથે સાથે જે કાંઈ પણ આપણા કારણો ગરીબી ઉદભવવાના, તો આગળના ટોપિકમાં આપણે કારણ પણ પાંચ એના મુખ્ય હતા. એક કારણ હતું ઐતિહાસિક, બીજું ગ્રામીણ, ત્રીજું આર્થિક, ચોથું સામાજિક અને પાંચમું વર્ણીય કારણ. એના પેટા પેટા પણ મેં એમાં પણ કીધું કે 3 માર્ક્સની અંદર કોઈ કારણ પૂછી શકે, માનો કે આર્થિક પૂછાણ તેના પેટા પણ 5 છે, ગ્રામીણ પૂછાણ તો 2 છે, સામાજિક પૂછાણ તો 2 છે, ઐતિહાસિકના છે 3 લખવાના, વર્ણીયના 3 છે. આ રીતના યાદ રાખી શકાય. તો આ જે છે એટલે આગળની કથામાં જો કોઈ વ્યક્તિને બરોબર લેક્ચર જો ન હોય, સામાન્ય કથા ગઈ, ત્યાર પછી આપણે ગરીબી ઘટાડવાના ઉપાયો જોઈએ. ટોટલ પોઈન્ટ 10 પોઈન્ટમાં જે આજનો ટોપિક હતો આપણે જનધન યોજના, એ પહેલાંના જે અસમાન સામાજિક બાબતો હતી, સહાયકારી યોજનાઓની જે બાબતો હતી, ખાસ કરીને જે અલગ અલગ પ્રકારની સામાજિક સલામતીની બાબતો હતી, રહેઠાણ માટેની બાબતો હતી, ત્યાર પછી જે રોજગારીના ક્ષેત્રમાં કઈ રીતના રોજગારીનો ઉભો થઈ શકે, તો શિક્ષણ અને તાલીમ જેવી બાબતો હતી, આ બધું આપણે જોયું વિદ્યાર્થીઓ. તો આજનો આપણો જે ટોપિક હતો જે જનધન યોજના, એમાં પણ આપણે જોયું કે 25 જે કાંઈ પણ ખાતામાં 28 ઓગસ્ટ 2014 આ જે બાબત છે ચાલુ કરવામાં આવી હતી, એમાં 26 જાન્યુઆરી પહેલાં જો કોઈ ખાતા ખોલાવેલા હોય તો એને વીમાનો પણ લાભ મળતો, જનધન યોજનાનું ખાતું 0 બેલેન્સથી ખોલવામાં આવતું હતું. કોઈ પણ યાત્રામાં છે તે રાખવાની જોગવાઈ છે. અને આ ખાતું કર્યા હોય એના 5 વર્ષની અંદર 5000 રૂપિયા ઓવરડ્રાફ્ટ મળતો હતો, એ પણ યાદ રાખવાનું. ખાસ કરીને આમાં જે કાંઈ હેતુ હતો તો ગરીબ લોકોને જે સરકાર સહાય આપે એ સીધાના ખાતામાં જમા થાય, વચ્ચે કોઈ માણસની તાલમેલ હતો તો જે કાંઈ પણ કહી શકે કે શોષણની નીતિ કે ભ્રષ્ટાચાર ન આચરી શકાય, અને ગરીબીના જે કાંઈ પણ તત્વ હતા, જે ગરીબીમાં જંતુ જે વર્ગ છે એને અપ લાવવા માટેની આ યોજના હતી. તો દરેક વિદ્યાર્થીને સૂચના છે કે અહીંયા આપણું આ પાંચમું ચેપ્ટર પૂરું થાય છે અને આપણું આજે ટોપિક પણ સમાપ્ત થાય છે. ચેપ્ટર ગરીબી આપણે નાબૂદ કરી દીધી છે આપણા અભ્યાસક્રમને આગળ, એટલે કે આપણું ચેપ્ટર અહીંયા પૂરું કરી દીધું આપણા કોર્સમાં. હવે તમારે જોવાનું હોય કે તમે ગરીબીમાં કેટલા, જો આમાં ન સમાવેશ થવો હોય તો જે આગળ પણ સૂચના આપી છે દરેક વિષયમાં તમારી માર્કશીટ પર અસર ન પડે
એ પ્રમાણે જે કાંઈ પણ ઘરે બેઠા તમારે તૈયારી કરવાની છે એ સરસ મજાની આ એક ફેસિલિટી ઓનલાઈન જો આપણે સ્કૂલ આપે તો તમારી પણ એક ફરજ બને ચેનલ સબસ્ક્રાઇબ કરો વિડીયોને લાઈક કરો અને જો કોઈને પ્રશ્ન હોય તો એ સ્ટુડન્ટ શિક્ષકનો કોન્ટેક્ટ કરી શકે છે અને ખાસ એક સૂચના કે દરેક વિષયના જે કાંઈ પણ લેક્ચર વિડીયોમાં આવે છે ત્યારે હેન્ડ્સ ફ્રી અને સાથે ટેક્સ્ટ બુક રાખવી હેન્ડ્સ ફ્રી હાથમાં રાખવાની ટેક્સ્ટ બુક સામે રાખવાની એટલે આપને કોઈ જાતનો ડાઉટ હોય તો એ સોલ્વ થઈ શકે આભાર